चांदोद पुलिस सूत्रों पासेथी प्राप्त विगत मुजब ओडी गाम में खेती काम साथे संकळायेला राकेशभाई ईश्वरभाई बारियानो परिवार घरना कामकाज में व्यस्त हतो। त्यारे राकेश बारियाना माता पिता तिलकवाड़ाना कंथारपुर गामे लग्न में जवा निकळ्या हता। पत्नी तेमज बे बाळको साथे राकेश बारिया भोजन करीने खेतरे जवा निकळ्यो हतो। बाळको घरनी बहार रमवा गयेला होवाथी परणिता घरमां एकली हती। ते दरमियान परणित युवान संजय शंकरभाई बारिया घरमां घुसी आव्यो हतो અને દરવાજો આડો કરી પરણિતાની નજીક જઈ બળજબરી પૂર્વક ધક્કો મારી રૂમમાં આવેલા પલંગ પર સુવડાવી દીધી હતી। પરણિતાએ બચાવમાં બૂમો પાડવા જતા સંજય બારિયા એક હાથથી મોં દબાવી તેની સાથે મરજી વિરુદ્ધ સંભોગ કર્યો હતો। આ સમય પરણિતાએ પકડમાંથી છૂટવા ધમપછાડા કરતા મોં ઉપરથી હાથ હટી ગયો હતો અને બૂમાબૂમ કરતા અવાજ સાંભળી પાડોશમાં રહેતા મથુરભાઈ મોતીભાઈ બારિયા દરવાજાને ધક્કો મારી ઘરમાં આવી પહોંચ્યા હતા અને સંજય ત્યાંથી ભાગી છૂટ્યો હતો। પતિ રાકેશ ખેતરથી સાંજે ઘરે આવતા બધી વાત પરણિતાએ જણાવતા પરિવાર ચાંદોદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો અને ઘટના અંગે ફરિયાદ નોંધાવતા ચાંદોદ પોલીસે આરોપી યુવાનને ઝડપી પાડી જેલના હવાલે કરી દીધો હતો અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે। હું ઘરમાં એકલી હતી, એક ભાઈ આવ્યા અને જબરજસ્તીથી મારી જોડે સંબંધ બાંધ્યો અને પછી તમે શું કર્યું? ઈચ્છું છું કે એમને ને આ સજા માટે કડવી થોડી સજા આપવી જોઈએ। થયું ત્યારે તમે ઘરમાં એકલા જ હતા? હા, મેં એકલી જ હતી। પછી કોને જાણ કરી આવું થયા? પછી એ જોડે બાજુમાં દાદા હતા ને, એટલે આમ ચીસો પાડવા કરતી હતી તે દાદાએ જોઈ પાડ્યા, એટલે બહાર ખોલ્યું ને એટલે એ ભાઈ નાહી છૂટ્યા, એટલે દાદા પકડવા દોડ્યા ને ત્યાં નાહી છૂટ્યા। પછી તમે શું કર્યું? પછી ને મારા હસબન્ડ ખેતરથી આવ્યા ને તો કીધું, એ પછી મારા સાસરા ને સસુ ગયા હતા બહાર, એ આવ્યા ને એટલે એમનોને પણ કીધું, પછી ને એમનો દાદાએ પણ કીધું, એટલે પછી ને એ ભાઈને બોલાવ્યા તો ના આવ્યા, પછી ને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી, એટલે પોલીસ સ્ટેશનમાં જાણ કરી એટલે આવ્યા ને પછી ને હું અહીંયા લઈ આવ્યા। શું ઈચ્છો છો તમે? સજા થવી જોઈએ એમને? હા, સજા થવી જોઈએ। ચાણોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઓરડી ગામે બળાત્કારની એક ઘટના બનવા પામેલ, જે અનુસંધાને પોલીસે ભોગ બનનારની ફરિયાદ નોંધીને અને આગળની કાર્યવાહી કરેલ અને બનાવ માટે જવાબદાર આરોપી સંજય બારિયા રહેવાસી ઓરડી ગામનાઓને પણ પોલીસે પકડી પાડેલ છે અને તપાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે। બ્યુરો રિપોર્ટ, વિકાસ ચતુર્વેદી, ડભોઈ।